બનાસકાંઠા જિલ્લામાં કોરોના વાયરસની બીજી લહેરમાં કોરોનાનું સંક્રમણ ખૂબ જ વધ્યું છે, જેમાં દિન પ્રતિદિન કેસો સામે આવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના દિયોદર માટે સારા સમાચાર આવ્યા છે. દિયોદરની રેફર હોસ્પિટલમાં આવેલ કોવિડ કેર સેન્ટરમાં કુલ 107 દર્દીઓને સારવાર આપવામાં આવી હતી, જેમાં અત્યાર સુધી 69 દર્દીઓ સાજા થઈ ઘરે પરત ફર્યા છે. જે અંગેની પુષ્ટિ દિયોદરના બ્લોક હેલ્થ ઓફિસર બ્રિજેશ વ્યાસ કરે છે, જેમાં દિયોદર ખાતે કોરોના સંક્રમિત દરેક દર્દીઓને પૂરેપૂરી સારવાર આપવામાં આવી રહી છે અને હાલ 17 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. પણ એવું બી છે કે લોકો બહુ લેટ ટ્રીટમેન્ટ લેવા આવે છે. કોરોનાનું એવું છે કે જેટલી અર્લી ટ્રીટમેન્ટ લેશો એટલું તમે ટેબ્લેટથી બી ઘરે સાજા થઈ શકશો. હોસ્પિટલાઇઝેશનની જરૂર બહુ ઓછી પડે છે. પણ બહુ એમાં ખુશી સાથે અમે કહીએ છીએ કે એમાંથી 69 લોકો, જે લોકો ઓક્સિજન ઉપર હતા, જે લોકો અહીંયા આવ્યા, જેમાંથી 20-25 પેશન્ટ બાયપેપની એમને જરૂર હતી, એ લોકોને અમે અહીંયાથી ટ્રીટ કરીને ઘરે પાછા મોકલ્યા છે. જેમાં અમારા કાંતાબેન જોશી, જે અમારા સૌથી પ્રથમ પેશન્ટ હતા, બાબુભાઈ જોશી છે, બહુ સારા એવા, એમને બહુ 65-50 ઓક્સિજન રહેતું હતું. અત્યારે હાલ એમને જ્યારે અમે રજા આપી ત્યારે એમને 95-96 વગર ઓક્સિજને અહીંયાથી અમે ટ્રીટમેન્ટ આપીને મોકલી દીધા છે. અમે ખાલી લોકોને એવું કહીએ છીએ કે તમે વહેલા બને એટલી વહેલી ટ્રીટમેન્ટ લો. તમને જરા બી લક્ષણ દેખાય, એક દિવસ બી ખાંસી આવે, તો તમે પહેલાં અહીંયા આઈને ટેસ્ટ કરાવો. જો તમને લાગે કે ના કે કોરોના છે, તો એની વહેલામાં વહેલી ટ્રીટમેન્ટ લો, તો હોસ્પિટલાઇઝેશનની જરૂર જ નહીં પડે. અને રસી, લાસ્ટ વર્ષે આપણે કોરોનામાં જોયું હોય તો કે હેલ્થ કેર સ્ટાફ, જે ડૉક્ટર છે, નર્સ છે, એમની બહુ ડેથ થઈ. હજી સુધી મેં એક જગ્યાએ જોયું નથી કે કોઈ હેલ્થ સ્ટાફની ડેથ થઈ હોય. કોઈ બી જગ્યાએ આખા ઇન્ડિયાની અંદર હેલ્થ સ્ટાફની કોઈ ડેથ નથી થઈ. એક જ કારણ છે, રસીકરણ, વેક્સિન. વેક્સિન લો, અત્યારે હાલ ચાલુ જ છે વેક્સિનેશન બધી જગ્યાએ. તમે વેક્સિન લો અને બને એટલી ઝડપી ટ્રીટમેન્ટ લો, તો એ ટ્રીટમેન્ટથી તમારે સાજા થવાની અને મૃત્યુદર ઘટાડવાની ખૂબ જ સારી એવી શક્યતા છે.